હું ગુદેરી ગુફા જઈ રહ્યો છું લખપતથી, પણ એક રસ્તામાં એક અજુબો જોવા મળ્યો, એક વિશાળ નદી ને ચેકડેમ. આ વિરાન રણમાં આવું મીઠા જળની નદી જોવા મળે, દુર્લભ છે એટલે સાથે સાથે બતાવી દો. જોઈ શકો છો પૂરું પાણી ભરેલી છે, જળ પક્ષીઓ પણ છે, અહીં પાણી વહે છે. જો ચેકડેમ છે આખો, બસ અહીંથી જ ગુનેરીનો રસ્તો છે, ગુનેરી ગુફા પૂરી નદી છે. મોટી બતકો, વિશાળ પક્ષીઓ આમાં હરણ વિરણ વિચરણ કરી રહ્યા જોયો. ખૂબ મોટી સંખ્યામાં એ પક્ષીઓ છે અને બહુ નાના પક્ષીઓની મોટા મોટા પક્ષીઓ જોવા મળે છે. વિશાળ નદી છે. કચ્છ દર્શન અંતર્ગત ગિરનાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, લખપત કિલ્લાના દર્શન કરાવ્યા. લખપતથી થોડુંક આગળ 8 કિલોમીટર જંગલમાં સરહદનું ગામ છે ગુનેરી. લખપત તાલુકા અંતર્ગત ગુનેરી ગામ આવે, ત્યાં નિરંજન દેવ આશ્રમ, નિરંજનની અખાડાની એક જગ્યા છે અને ગુનેરી ગુફાથી પ્રસિદ્ધ છે. એ ગુનેરી ગુફા ઉદયગીરી નામના સંત તેમના હાથેથી 2001 બનાવવાનું શરૂ કરેલો, હાથેથી કોતરતા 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 ગુફા બનાવેલો. અદ્ભુત ગુફાઓ છે. હું આપને સીધા ગુનેરી ગુફામાં આ ઉપરથી સીધા અમે બધું ઉદયગીરી બાપુએ પોતાના હાથે કોતરે, ધીરે ધીરે અમે ગુફામાં ઉતરી રહ્યા છીએ. બહુ ઊંચા પગથિયા કોતરીને બનાવેલા છે, સીણી હથોડા તે હાથે કોતરીને આ ગુફા ઉદયગીરી બાપુએ બનાવેલી. નિરંજનની અખાડાના સાધુ હતા એ. પછી શંકરગીરી બાપુ પણ આ ઘણો સમય રહ્યા હતા, અત્યારે ભારતીનામાં સાધુ રહે છે. હું આપને પગથિયાના દૂર બતાડી દઉં ફરી એક વખત. ઠેઠ ઉપરથી ટેકરીઓમાં જેમ બૌદ્ધ ગુફાઓ કેમ કોતરીને બનાવે એવી રીતના ત્યાં સાધુએ બનાવી, એકદમ પિલરો કોતરી કોતરી પથ્થરના. અહીં કોઈ બાંધકામ નથી, આપ જોઈ શકો છો જમીનમાં પિલર પણ પથ્થરના જ રાખેલા. અત્યારે ત્યાં લાઇટની બધી ફૂલ શકો, એક માચમાં રહે છે, એમનું આસન છે ભારતીનામાં. પેલા હું ઉદયગીરી બાબુના દર્શન કરાવી દઉં સમાધિને. જય હો નિરંજન દેવ કાર્તિક સ્વામી મહારાજ કી જય હો. સંત શ્રી ઉદયગીરી મહારાજની આ સમાધિ છે, નિરંજન દેવ ઉદયગીરી મહારાજ. અપૂર્વમાં શંકરગીરી મહારાજ અને રામશરણ મહારાજ કોઈ ઇતિહાસ આનો છાપામાં પણ આપ જોઈ શકો છો. ગુનેરીમાં ડુંગર કોતરી બન્યું શિવાલય. લખપત તાલુકાના રણ સરહદે આવેલા ગુનેરી ગામથી 1 કિમી દૂર શરણ નદીના કાંઠે 12 વર્ષ સુધી અથાગ મહેનત કરીને આધ્યાત્મિક પ્રેરણા મળે મહંત ઉદયાનંદ ગિરીજી મહારાજે નિર્માણ કરેલ શિવ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ 15-16 ઓગસ્ટ 2 દિવસમાં યોજાયેલો. નમો નારાયણના નામથી જાણીતા મહંતે 2001 ડુંગર કોતરવાની શરૂઆત કરી. અંદાજે 40 ફૂટ લાંબી અને 30 ફૂટ જેટલી પહોળાઈ અને 10 ફૂટ ઊંચાઈ ધરાવતી ગુફામાં 4 રૂમનું નિર્માણ કર્યું. હથોડા ટાકડાને છીડીને ટીક્કમ પાવડર રૂપે આવશ્યક કામ કરી બતાવ્યું. એ 4 રૂમ પૈકી એકમાં 1.5 ફૂટ ઊંચાઈ ધરાવતું રામેશ્વર મહાદેવ શિવલિંગ બનાવ્યું છે. દીવારમાં 4 ફૂટના પાર્વતીજીની મૂર્તિ અદ્ભુત બનાવવામાં આવી છે. એમને સપનામાં જગ્યા આવી હતી ને ડુંગર નિશાની રૂપે ડુંગર અને કોતર વડ આંબલીના ઝાડ દેખાયા હતા. એ પૂછતા પૂછતા લોકોને અહીંયા આવી ચીડાને અહીંયા ગુફા બનાવી હતી, આપ જોઈ શકો છો.
शंकर गिरि महाराज, उदय गिरि महाराज, हमें वो आपने गुफा ना दर्शन करो, आ एक रूम ना दर्शन, आ बीजो रूम, तीजो रूम तुणो छ, चौथा रूम शिवालय चेतन धुणो छ। ये रामेश्वर नु शिवलिंग छ, ऊपर चांदी नु पड़ चढ़ावेलु छ, विशाल शिवलिंग, आ ई पार्वती मां मूर्ति छ, चार फूट ने ऊंची पत्थर मां पोतरे ने बनाव मां आया, कोई स्थापित मूर्ति बाहर थी लागी नथी, पत्थर ने पीठी का मां पत्थर ने मूर्ति, शरण नदी ना कांठे वसेलू आ रामेश्वर दुनेरी गुफा, गुनेरी गुफा अद्भुत स्थान, आप जो शुक चांदी हो चाहते चांदी ने जवाबदारी चांदी में माथे छत्र पड़ चढ़ा रामेश्वर महादेव गुनेरी गुफा। चौथो रूम से ऊपर थे हवा तो मैं नीचे थे पण एक रस्तो बनावामां आव्यो छे, आ बार हूँ निकली जाऊँ छू, अद्भुत आ बधा रूपों तमे जोई शको छो, आश्रम नी बार आवी गयो, अहीं नदी वहे छे, एक नानी कई कूवो छे एमां पाणी कुंडमां खूटतुं नथी, नित्य शिव निरंजन शिव गुफा तपोनिधि पंचायती अखाड़ा निरंजन दिगंबर महंत अशोक भारती जी महाराज, अत्यारे अशोक भारती महाराज महंत तरीके बिराजे छे, आप जोई शको छो, आ पत्थरो कोतरी कोतरी गुफा बनावा, बार नो हूँ नजारो आपने देखाड़ू छु, आश्रम में जावा माटे आ शिला नी अंदर गुफा कोतरेली छे, चार रूमो कोतरीने बनावेला छे, उदयगिरी बापू एटले के नमो नारायण बापू, आ पाणी नो स्तोत्र छे, शिव गुफा मीठू जल आया दो तो आ कूवा में बारे मास पानी आ कुंड में रहे।